4 ટ્રેક્ટર વેચવાના છે લાલાભાઈને. 3 મેસી ટ્રેક્ટર છે અને એક કેપ્ટન મિની ટ્રેક્ટર. ટોટલ જવાબદારી સાથે વેચવા છે. વિડીયો છેલ્લે સુધી જોજો. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવા હોય તો આસાનીથી મળી શકે. વિડીયો શેર કરવો સાવ મફત છે. પેલું ટ્રેક્ટર છે મેસી 241 2012ના મોડેલનું ટ્રેક્ટર, પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. બીજું છે મેસી 1035 2013ના મોડેલનું ટ્રેક્ટર. ત્રીજું છે મેસી 1035 2018ના મોડેલનું અને એક કેપ્ટન મિની ટ્રેક્ટર છે 2017-18ના મોડેલનું જોવા મળશે. 4 ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ કોઈ પણ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટર 4 તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. બધા ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક. ટોટલ જવાબદારી એન્જિનની પણ લેવામાં આવશે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. કંપની કલરમાં જ 4 ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ સારા. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી વધારે માહિતી માટે લાલાભાઈનો કોન્ટેક કરી લેજો. લાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો વિડીયોની છેલ્લે તમામ જાણકારી આપીશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બાકી કિંમત અને વધારે માહિતી લાલાભાઈને ફોન કરીને અથવા વોટ્સએપ મેસેજ કરીને પૂછી લેજો. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી એક પણ ટ્રેક્ટરની. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને સત્તાપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય તો લાલાભાઈના નંબર યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ મળશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે 97 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, તેમાં હાઈ લખી મેસેજ કરજો. લાલાભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. લાલાભાઈ નામ હશે. 97 145 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.